વેલકમ ટુ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓ મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 9 મેથ્સ દ્વિચલ સુરેખ સમીકરણ. તો મિત્રો આજે આપણે લેક્ચર 3 માં સમીકરણ 3x - 12 ના ઉકેલ છે કે નહીં તે કહો. ઉકેલ એટલે શું? x ની ને y ની એવી કિંમત મૂકો કે જવાબ 12 આવે. ઉકેલ મતલબ કોઈ પણ પ્રશ્નનો ઉકેલ ક્યારે આવે કે સેટલમેન્ટ થાય તો બંને પક્ષે શું સરખું થાય. સામેવાળા વ્યક્તિ હા પાડે, આ વ્યક્તિ સામેવાળા વ્યક્તિ હા પાડે તો એનો ઉકેલ આવે. પણ એક નહીં માને ને એક માને તો નહીં ચાલે. બંને માનવું પડે, બંનેમાં કોમ્પ્રોમાઇઝ થવી પડે. એટલે સમીકરણની ડાબી બાજુ અને જમણી બાજુ બંને બેલેન્સ હોવું જોઈએ. એટલે એક્સ ની ને વાય ની કિંમત એવી મૂકો કે જેથી જવાબ 12 આવે. તો એમ કહે છે કે આ 4 ઉદાહરણ આપ્યા છે. 4 ઉકેલમાંથી કયો ઉકેલ છે જેનો જવાબ 12 આવે તે ઉકેલ છે. જેનો જવાબ 12 આવે તે સમીકરણ ઉકેલ છે. માનો કે આ કોણ કહેવાય x, આ કોણ કહેવાય y. તો 3x - 2y બરાબર છે. જવાબ બરાબર 12 આવવો જોઈએ. કેટલો આવવો જોઈએ? 12. માટે અહીંયા લખીએ કે માટે 3x - 2y. ચાલો 3x કેટલો મૂકવાનો? 0 -2 y કેટલો મૂકવાનો? -6. 12 મૂકવાનો નથી, બરાબર 12 નહીં કરવાનું. 12 તો જવાબ લાવવાનો છે. 12 શું જવાબ લાવવાનો છે. એટલે 3 × 0 કેટલો? 0. ને માઇનસ માઇનસ પ્લસ 12 કેટલો આવ્યો? 12 આવી ગયો. એનો મતલબ શું? x 0 મૂકતા y -6 મૂકતા જવાબ 12 આવે. એટલે 0 અને -6 એ સમીકરણનો ઉકેલ છે. માટે શું ઉકેલ છે. રેડી? ચાલો અહીંયા x બરાબર કેટલા મૂકવાના? 2. y બરાબર કેટલા મૂકવાના? 9. સામાં 3x - 2y બરાબર 12 માં x બરાબર કેટલા મૂકીએ? 2 અને y બરાબર કેટલા મૂકીએ? તો કેટલો થાય? માટે 3x - 2y. જોજો 3x કેટલો મૂકીએ? 2 y કેટલો મૂકીએ? -9. 3 2 6 અને માઇનસ માઇનસ. જો મિત્રો યાદ રાખજો, હવે -2 ગુણ્યા -9 અને -2 -9 શું જવાબ આવે? જો આ માઇનસ માઇનસ શું થાય? +18. જ્યારે ગુણાકાર કરવાનો હોય ત્યારે માઇનસ માઇનસ પ્લસ થાય. ગુણાકાર કરવાનો ત્યારે માઇનસ માઇનસ પ્લસ 9 દુ 18 અને સરવાળા બાદબાકી હોય ત્યારે -2 ને -9 -11 થાય. ફરી -3 ગુણ્યા -7 કેટલા થાય? અને -3 અને -7 કેટલા થાય? ઓછા ઓછા વત્તા 7 તાલી 21 માઇનસ માઇનસ પ્લસ અને આ -7 ને -3 -10 મોટી સંખ્યા. સરવાળા બાદબાકી હોય ત્યારે સરખા ચિહ્નનો સરવાળો, આ બંને સરખા ચિહ્નનો સરવાળો મોટી સંખ્યાનું ચિહ્ન. એટલે અહીંયા 7 નું ચિહ્ન માઇનસ. ઓકે, ખ્યાલ આવી ગયો? આ ઉદાહરણ આવે એટલે વચ્ચે જરાક મારે થોડું કહેવું પડે. બરાબર? બીજું કેવું છું જોજો. અહીંયા જોઈ લો. -3 ગુણ્યા 4 તો કેટલા? 4 તાલી 12 અને માઇનસ પ્લસ માઇનસ ગુણાકારમાં માઇનસ પ્લસ માઇનસ અને એ જ વસ્તુ સરવાળા બાદબાકી હોય ત્યારે અલગ અલગ ચિહ્નની બાદબાકી ને 4 માં 3 કેટલો રહે? 1. મોટી સંખ્યાનું ચિહ્ન. આમાં ઓછા વત્તા ઓછા નહીં કરવાનું, ઓછા વત્તા ઓછા ગુણાકારમાં કરવાનું. -3 ગુણ્યા 4 કરો એટલે 4 તાલી 12 ઓછા વત્તા ઓછા 12 અને આ બેમાં શું કરવાનું? અલગ અલગ ચિહ્નની બાદબાકી મોટી સંખ્યાનું ચિહ્ન. બરાબર? તો એવું અહીંયા આવી ગયું, જોઈ લેવું. એટલે અહીંયા શું થાય? જો ગુણાકાર કેટલા થાય? માઇનસ માઇનસ પ્લસ 9 9 ને 6 માઇનસ માઇનસ સોરી 9 9 9 દુ 18 માઇનસ માઇનસ પ્લસ 18 તો 18 ને 6 કેટલો? 24. જવાબ કેટલો આવવો જોઈએ? 12. x ની કેટલી મૂકી? 2 મૂકતા. y ની કેટલા મૂકતા? -9 મૂકતા. 2 અને -9 મૂકતા જવાબ 12 આવે તો જ ઉકેલ છે. 24 આવ્યો માટે ઉકેલ નથી. ઉકેલ શું નથી. બીજો ગણીએ. ચાલો કેટલો ટાઈમ? x બરાબર કેટલા મૂકીએ? 1 અને y બરાબર કેટલા મૂકીએ? 3 અને જો જવાબ 12 આવે તો ઉકેલ છે. તો 3x - 2y બરાબર 12 માં 3x - 2y એટલે 3 કૌંસમાં આ 3x - 2y બરાબર 12 એટલે ડાબી બાજુમાં 12 જવાબ લાવવાનો એટલે આની જગ્યાએ x બરાબર કેટલો મૂકીએ? 1 2 y કેટલો મૂકીએ? 3. ચાલો માટે 3 1 3 3 2 6 કેટલો આવે? -3. કેટલો આવે? -3. માટે ઉકેલ નથી.
ઉકેલશો નથી. પડી? ચાલો હવે અહીંયા ફરી 3x બરાબર 2y બરાબર 12 માં 3x માઇનસ 2y માં કેટલા મૂકીએ? x બરાબર 5 એટલે 3 કૌંસમાં x બરાબર 5, 2 કૌંસમાં આ x અને y કેટલા મૂકીએ? 2 એટલે 5 તાલી 15 અને 2 દુ 4 કેટલો થાય? 9. રેડી? માટે 9 આવ્યો. જવાબ કેટલો આવવો જોઈએ? 12 આવવો જોઈએ. ઉકેલ નથી. ટૂંકમાં તમને એમ કે ઉકેલ છે કે નહીં એમ કે તો x બરાબર 0 મૂકો, y બરાબર -6 મૂકો, જવાબ 12 આવે તો ઉકેલ છે. અહીંયા 12 આવી ગયો. x બરાબર 0 મૂક્યા, y બરાબર -6 મૂક્યા, 3 ગુણ્યા 0 માઇનસ માઇનસ પ્લસ 12 આવી ગયો, ઉકેલ છે. અહીંયા 2x બરાબર 2, y બરાબર -9 મૂકતા જવાબ 24 આવ્યો, આવો જોઈએ 12, ઉકેલ નથી. x બરાબર 1 મૂકો, y બરાબર 3 મૂકો, 3 × 3 3 6 -3 આવે, ઉકેલ નથી. 12 આવવો જોઈએ. અહીંયા પણ x બરાબર 5 અને y બરાબર કેટલા મૂકીએ? 2 મૂકતા જવાબ આવ્યો 9, માટે ઉકેલ નથી. 12 આવવો જોઈએ. તો આશા રાખું ચોક્કસ તમને આવડી ગયું હશે. થેન્ક યુ વેરી મચ.